ઈમેલની એરર બનાવી દઈએ. ઓકે, તો અત્યાર સુધીમાં આપણે જોયું હતું કે તમે ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડથી વેલિડેશન આપતા હતા, બટ ટેક્સ્ટ ફિલ્ડ પર પણ વેલિડેશન આપી શકો. શાના બેઝ પર? સેટ સ્ટેટના બેઝ પર. ઓકે, ફોર એક્ઝામ્પલ અત્યારે ધારો કે મારે ઈમેલ આઈડી પર એરર આપવી છે, તો આટલે હું એક વેરિયેબલ લઈ લઉં કે ભાઈ ઈમેલ એરર. ઓકે, ઈમેલ એરર, અને આ ઈમેલ એરરને હું આટલે પ્રિન્ટ કરાવી દઉં. એનો મતલબ શું થયો કે જ્યારે પર્ટિક્યુલર આ પેજ લોડ થશે ત્યારે ઈમેલ એરરમાં તો એને બ્લેન્ક મળશે, એટલે આટલે બ્લેન્ક પ્રિન્ટ થઈ ગયું. હવે આપણે બટન ક્લિક પર એવું કોડિંગ કરવાનું છે કે કેમ કે આ એરર આવે તો બીજી આગળની, જ્યાં સુધી આ એરર સોલ્વ નહીં કરે ત્યાં સુધી બીજી આગળની એરર નહીં આવવું જોઈએ. ઓકે, સો સિમ્પલ, આપણે સેટ સ્ટેટ ઈમેલ એરરને, જો ઈમેલની લેન્થ લેસ ધેન 0 હશે તો ઈમેલ એરર કરી નાખી, પ્લીઝ એન્ટર ઈમેલ. ઓકે, આ રીતે. તો જ્યારે ફર્સ્ટ ટાઈમ તમારી લોડ થાય છે ત્યારે આપણી પાસે જોયું કે આપણને ઈમેલ આઈડી ની અંદર બ્લેન્ક વેલ્યુ મળે છે, એટલે આટલે બ્લેન્ક વેલ્યુ પ્રિન્ટ થાય. ઓકે, જો રન કરીએ, જો આની સાઈઝ જોજો. ઓકે, સો આટલે એક બ્લેન્ક વેલ્યુ પ્રિન્ટ થયેલી છે, બરાબર. બટન પર ક્લિક કર્યું એટલે આપણે કન્ડિશન એવી લખી છે કે જો નેમની લેન્થ લેસ ધેન 0 હોય તો ત્યાં એરર દેખાવી જોઈએ. ચલો, એરર આવી ગઈ. નાવ સબમિટ પર ક્લિક કર્યું તો આ ઈમેલની એરર આવી. ઓકે, ઓબ્વિયસલી આને નીચે લેવાનું હતું. સો આ ઈમેલની એરર આવી. તો ઈમેલની એરર આવે ત્યારે પેલી જે એરર છે તે બંધ થઈ જવી જોઈએ. તો નેમ એરર, ઈમેલની એરર આવે ત્યારે નેમ એરરને બ્લેન્ક કરી નાખીએ. ઓકે, સી આ રીતે. એટલે આ રીતે પણ તમે વેલિડેશન્સ એપની અંદર આપી શકો. જરૂરી નથી કે ટેક્સ્ટ ફોર્મ ફિલ્ટર યુઝ કરો, બટ આમાં પ્રોબ્લેમ એટલો છે કે તમારે બધા મેન્યુઅલી વેલિડેશન્સ આપવા પડે. જ્યાં ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડની અંદર આટલે બધા વેલિડેશન લખાઈ જતા હતા, આ જગ્યા પર જ. બસ ડિફરન્ટ આટલો છે ખાલી. હા, પ્લીઝ એન્ટર ઈમેલ. સો આ લોજિક છે, આ લોજિકલી શું? હા, તો એટલા માટે કેમ કે નેમને બ્લેન્ક આઈડું, જો આની અંદર મેં ટેક્સ્ટ બોક્સમાં વેલ્યુ નાખી દીધી તો આટલેથી એરર નીકળી પણ જવી જોઈએ. એરર નીકળી જવી જોઈએ એના માટે આ નેમ એરરને બ્લેન્ક કરેલું છે કે જો બધું બરાબર હોય તો નેમ એરરને બ્લેન્ક કરી નાખ. ઇવન આટલે મારે ઈમેલ એરરને પણ બ્લેન્ક કરવી પડશે. ધારો કે એને ઈમેલ બરાબર નાખી દીધું તો ઈમેલને પણ બ્લેન્ક તો કરવું જ પડશે. જો હવે આ ઈમેલ પર અત્યારે એરર આવે છે, ઈમેલની અંદર મેં કોઈ ડેટા નાખી દીધા, પછી આ એરર થોડી બતાવવાની, પછી આ એરર બતાવવાની. આ રીઝનથી આ બધા બ્લેન્ક આપણે કરાવીએ છીએ. સો લોજિકલી આ બધી વસ્તુ તમારે પછી સેટ કરવી પડે. જ્યારે વેલિડેટરમાં એ બધી વસ્તુ ઓટોમેટિક કરી નાખે, ઓટોમેટિક સેટ કરીને તમને આપી દેશે. ખ્યાલ આવ્યો? વેલિડેટર ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડની અંદર વેલિડેટર જે આપણે યુઝ કરીએ તો એમાં આપણે એવું કે બ્લેન્ક એવું કે કરાવતા નથી. એ શું કરે, તમે ડેટા નાખ્યો હોય એટલે ઓટોમેટિકલી જો નાખ્યો હોય તો એ એરર નીકળી જાય. એટલે ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડમાં આપણે આ વસ્તુ જોઈએ. ઓકે, ચાલો નાવ નેક્સ્ટ વસ્તુ જોઈએ